नमस्कार विद्यार्थी मित्रों, आजना ऑनलाइन शिक्षण में आप धोरण 7 पाठ 5 नो अभ्यास करशू। योजक तत्र दुर्लभ, त्या योजक मेलव मुश्किल छे। एक उष्ट्र अस्ति, एक ऊट छे। उष्ट्र स्वभावेन वक्र अस्ति, ऊट स्वभावे वाकू छे। सर्वदा दोषम एव पश्यति, ते हमेशा दोष ज जुए छे। एक दा सह वने अटति, एक दिवस ते जंगल में भटके छे। मार्ग सह वृक्ष उपरी एकम सुकम पश्यति, रस्ता में वृक्षनी ऊपर एक पोपट ने जुए छे। उष्ट्र सुकाय कथयति, ऊट पोपट ने कहे छे, हे सुक तव चच्चु वक्रा अस्ति, हे पोपट तारी चाँच वाकी छे। सुक लज्जाम अनुभवति, पोपट शरम अनुभवे छे। उष्ट्र हसति अग्रे चलति, ऊट हसे छे अने आगळ जाय छे। मार्ग सह कुकरम पश्यति, रस्तामां कूतराने जुए छे। उष्ट्र कुकराय कथयति, ऊट कूतराने कहे छे, हे कुकरम तव पुच्छम वक्रम अस्ति, तारी पूछ वाकी छे। कुकर लज्जाम अनुभवति, ऊटो शरम अनुभवे छे। उष्ट्र हसति अग्रे चलति, ऊट हसे छे अने आगळ जाय छे। मार्ग बक अस्ति, रस्ता में बगलो छे। बक दृष्ट्वा उष्ट्र वदति, बगला ने जोईने ऊट बोले छे, तव ग्रीवा वक्रा अस्ति, तारी डोक वाकी छे। बक उष्ट्र प्रति पश्यति अपि न, बगलो ऊटनी तरफ जोतो पण नथी। मार्ग श्रृंगालह मिलती, रस्तामां शियाळ मळे छे। श्रृंगालह पृच्छति, शियाळ पूछे छे, उष्ट भ्राता कथम अस्ति, ऊट भाई केम छो, स्वास्थ्य समीचीनम वा, स्वास्थ्य सारू छे ने। उष्ट्र वदति, स्वास्थ्य समीचीनम, किंतु स्वास्थ्य तो सारू छे, अन्यत किमपि समीचीनम नास्ति, बीजू कई पण सारू नथी। शुकस्य चच्चु वक्रा, कुकरस्य पुच्छम वक्र, बकस्य ग्रीवा वक्रा, पोपटनी चाँच वाकी छे, कूतरानी पूछ वाकी छे, बगलानी डोक वाकी छे। शृंगालह वदति, शियाळ बोले छे, शुकस्य चच्चु वक्रा, किंतु पोपटनी चाँच वाकी छे, परंतु सह मनुष्य वाणी वक्तुं शक्नोति, परंतु ते मनुष्य वाणी बोली सकवा शक्तिमान छे। कुकरस्य पुच्छं वक्रं, किंतु कूतरानी पूछ वाकी छे, परंतु सह स्वामी भक्तः अस्ति, ते पोताना मालिक प्रत्ये वफादार छे। बकस्य ग्रीवा वक्रा, किंतु बगलानी डोक वाकी छे, परंतु तस्य एकाग्रता प्रचलित, तेनी एकाग्रता प्रचलित छे। भवतः सर्वाणी अडांगिनी वक्राणी सन्ति, किंतु तमारा तो बधा ज अंगो वाका छे, परंतु भवान भरुभ्रूमः रूपः अस्ति, तो पण तमे रण प्रदेशना राजा छो। अपि च तेषां चच्चोः उच्छस्य ग्रीवायः च प्रयोजनम् अस्ति, अने वळी तेमनी चाँच पूछ अने डोक वाकी छे, परंतु तेमनो कोईक ने कोईक हेतु अने उपदेश रह्यो छे। निरर्थकम नास्ति, कोई पण अंग नकामो नथी। अमंत्रम अक्षरम नास्ति, मंत्र न होय एवो एक पण अक्षर नथी। नास्ति मूलद नेषधनम, मंत्र न औषध न होय एवो एक पण मूल नथी। अयोग्य पुरुष नास्ति, कोई पण पुरुष अयोग्य होतो नथी। योजक स्त्र दुर्लभ, त्यां योजक पेड़वो मुश्किल छे। हवे विद्यार्थी मित्रो, तमारे टिप्पणी में आवता शब्दार्थ नोटबुक में लखवा, त्यारबाद तमारे स्वाध्याय में प्रश्न एक वाचन करवानो रहेशे, नोट में लखवानो रहेतो नथी। प्रश्न एक, नीचेना शब्दोनो मोटेथी उच्चारण करो। स्पष्ट रीते प्रश्न एक नो उच्चारण करवानो छे। उष्टभ्रात, वक्रह, चच्चुह, लज्जा, पुच्छम, दृष्ट्वा, स्वास्थ्यम, ग्रीवा, शक्नोति, स्वामी भक्तः, अमंत्रम अक्षरम, मूलने सदनम, योजकस्त्र। प्रश्न 2,
નોટમાં લખવાનું રહેશે. પાઠ વાંચી નીચેના પ્રશ્નોના ઉત્તર સંસ્કૃતમાં આપો અને લખો. પ્રશ્ન એક છે, ઉષ્ટ્ર સ્વભાવેન ક્રીડર્સઃ અસ્તિ? તો જવાબ આવશે, ઉષ્ટ્ર સ્વભાવેન વક્રઃ અસ્તિ. પ્રશ્ન બે, ઉષ્ટ્ર વૃક્ષ ઉપરી કેમ પશ્યતિ? તો જવાબ આવશે, ઉષ્ટ્ર વૃક્ષ ઉપરી એકમ શુકમ પશ્યતિ. પ્રશ્ન ત્રણ, ઉષ્ટ્ર શુકમ કિમ કથયતિ? જવાબ આવશે, ઉષ્ટ્ર શુકમ કથયતિ, હે શુક તવ ચચ્છુ વક્રા અસ્તિ. પ્રશ્ન ચાર, કશ્ય પુચ્છમ વક્રમ અસ્તિ? તો જવાબ આવશે, કુકરસ્ય પુચ્છમ વક્રમ અસ્તિ. પ્રશ્ન પાંચ, કહ મનુષ્ય વાણી વક્તુ શક્નોતિ કશ્ય ગ્રીવા વક્રા? તો શુક મનુષ્ય વાણી વક્તુ શક્નોતિ બકશ્ય ગ્રીવા વક્રા. કહ ભરો ભૃમ્યા નૃપ અસ્તિ? તો જવાબ આવશે, ઉષ્ટ્ર ભરો ભૃમ્યા નૃપ અસ્તિ. પ્રશ્ન સાત, કશ્ય સ્વામી ભક્ત પ્રચલિતા? તો કુકરસ્ય સ્વામી ભક્તસ્ય પ્રચલિતા. હવે પ્રશ્ન ત્રણ, એ પણ તમારે નોટબુકમાં લખવાનું રહેશે. પ્રશ્ન ત્રણની સૂચના છે, નીચે આપેલા વિધાનો સામે ખાનામાં પાઠને આધારે જો સાચું હોય તો આમ અને ખોટું હોય તો ન લખો. શુક સ્વભાવેન વક્ર અસ્તિ? તો ન આવશે. શુકસ્ય ચચ્ચુ વક્રા અસ્તિ? આમ આવશે. બક મનુષ્યવાણી વક્તુ શક્નોતિ? ન આવશે. શુકસ્ય એકાગ્રતા પ્રચલિતા અસ્તિ? ન આવશે. ઉષ્ટ્ર ભરુભૃમ્યા નૃપ અસ્તિ? તો આમ આવશે. હવે પ્રશ્ન ચાર, એ પણ તમારે નોટમાં લખવાનો છે. પ્રશ્ન ચારમાં કોષ્ટકમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવવાના છે. આપણને ઉદાહરણમાં આપ્યું છે, ઉષ્ટ્ર વને અટતી. તો એ પ્રમાણે આપણે કોષ્ટકમાં અ બ અને ક ત્રણ કોષ્ટક આપ્યા છે, એમાંથી એક એક શબ્દનો ઉપયોગ કરીને વાક્ય બનાવવાના છે. પહેલો બીજો શબ્દ છે સુકહ. તો સુકહ લજ્જામ અનુભવતી. ત્રીજો શબ્દ છે અહમ. તો અહમ મોદકમ ખાદામી. ચોથો શબ્દ છે કિશન. તો કિશન પુસ્તકમ પઠતી. છેલ્લો શબ્દ છે માલા. તો માલા બને અટતી. તો એ પ્રમાણે આપણે વાક્ય બનાવવાના રહેશે. ત્યારબાદ પ્રશ્ન પાંચ, એ પણ નોટમાં લખવાનો રહેશે. પ્રશ્ન પાંચમાં સૂચના છે, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. ઉદાહરણમાં આપણને સરસ રીતે વાક્ય આપ્યું છે, વિરજ વૃષ કિંતુ શક્તિમાન અસ્તિ. તો કૌંસમાં આપણને વાક્ય આપ્યા છે, એ પ્રમાણે આપણે વાક્ય બનાવવાનું છે. તો અહીંયા પહેલું વાક્ય છે, અમિતા શિશુ ખાલી જગ્યા નિર્ભયા. તો એનું વાક્ય બનાવવાનું રહેશે કે અમિતા શિશુ કિંતુ નિર્ભયા અસ્તિ. એ પ્રમાણે બીજું છે, નિમ વૃક્ષ તિક્ત ખાલી જગ્યા ગુણકારી. તો વાક્ય બનશે, નિમ વૃક્ષ તિક્ત કિંતુ ગુણકારી અસ્તિ. ત્રીજું વાક્ય છે, રુગ્ણાલય લઘુ કૌંસમાં છે સ્વચ્છ. તો વાક્ય બનશે, રુગ્ણાલય લઘુ કિંતુ સ્વચ્છ અસ્તિ. ચોથું વાક્ય બનશે, પર્વત દૂરે ખાલી જગ્યા રમણીય. તો પર્વત દૂરે કિંતુ રમણીય અસ્તિ. પાંચમું વાક્ય છે, કોકિલ કૃષ્ણ ખાલી જગ્યા મધુભાષી. તો આ વાક્ય બનશે, કોકિલ કૃષ્ણ કિંતુ મધુભાષી અસ્તિ.
હવે પ્રશ્ન છ પણ તમારે નોટમાં લખવાનો છે. પ્રશ્ન છની સૂચના છે, ઉદાહરણ મુજબ વિધાનો બનાવો. તો અહીંયા આપણને ઉદાહરણમાં આપ્યું છે, ઈસહ બકહ ખાલી જગ્યા, કૌંસમાં છે એકાગ્રતા, અને નીચે વાક્ય બનાવ્યું છે, એસહ બકહ તસ્ય એકાગ્રતા પ્રચલિતા. હવે એ પ્રમાણે આપણે નીચે પાંચ વાક્ય બનાવવાના છે. એમાં પહેલું વાક્ય છે, એસહ સુકહ ખાલી જગ્યા સ્વામી ભક્તહ. તો અહીંયા કૌંસમાં સ્વામી ભક્તની જગ્યાએ મનુષ્ય વાણી અથવા તો મનુષ્ય વાચા આવશે. તો એસહ સુકહ તસ્ય મનુષ્ય વાણી પ્રચલિતા. બીજું છે, એસહ કુકરહ ખાલી જગ્યા સ્વામી ભક્તહ. તો વાક્ય બનશે, એસહ કુકરહ તસ્ય સ્વામી ભક્તહ પ્રચલિતા. ત્રીજું વાક્ય છે, સહ રાષ્ટ્રપિતા ખાલી જગ્યા સંકલ્પ શક્તિહ. તો સહ રાષ્ટ્રપિતા તસ્ય સંકલ્પ શક્તિહ પ્રચલિતા. ચોથું વાક્ય છે, સહ શિક્ષકહ ખાલી જગ્યા કાર્યનિષ્ઠા. તો આ વાક્ય બનશે, સહ શિક્ષકહ તસ્ય કાર્યનિષ્ઠા પ્રચલિતા. પાંચમું વાક્ય છે, સહ છાત્રાલયહ ખાલી જગ્યા વ્યવસ્થા. તો સહ છાત્રાલયહ તસ્ય વ્યવસ્થા પ્રચલિતા. તો તમારે આ પ્રમાણે પાઠ પાંચમાં સ્વાધ્યાયમાં લખવાનું રહેશે. અહીંયા આપણો આ પાઠ પૂર્ણ થશે. અસ્તુ, આભાર.